કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહની હાજરીમાં સહકારથી સમૃદ્ધિ સંમેલનનું આયોજન સુરતના બાજીપુરા ખાતે કરાયું હતું, જ્યાં સંમેલનનું અમિત શાહે સંબોધન કર્યા બાદ સુમુલ ડેરીના આટા પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું હતું। અમિત શાહ સાથે મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી, કૃષિ રાજ્યમંત્રી, ભાજપ પ્રદેશ પ્રમુખ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા। કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહની પ્રેરક ઉપસ્થિતિમાં તાપી જિલ્લાના બાજીપુરા ખાતે સહકારથી સમૃદ્ધિ સંમેલન યોજાયું હતું। અમિત શાહ સુરત એરપોર્ટ બાદ બાજીપુરા ખાતે પહોંચ્યા છે। સંમેલન સ્થળે કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહના હસ્તે સુમુલ ડેરી દ્વારા નવનિર્મિત સત્વ ફોર્ટિફાઈડ તેમજ ચક્કી આટા પ્લાન્ટનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરાયું હતું। સાથે નવી પારડી સ્થિતિ બનાવનારા આધુનિક બટર કોલ્ડ સ્ટોરેજ તથા પાવર વેર હાઉસનો શિલાન્યાસ કરાયું હતું। આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સહકાર મંત્રી જગદીશ પંચાલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, કૃષિ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ અને પ્રદેશ પ્રમુખ CR પાટીલ ઉપસ્થિત રહ્યા હતા। કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ આજ રોજ સુરત એરપોર્ટ પર ઉતરાણ કરી તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બાજીપુરા જવા રવાના થશે। બાજીપુરા ખાતે 11 વાગે આવ્યા બાદ સુમુલ દાણ ફેક્ટરીના પટાંગણમાં આયોજિત સહકારથી સમૃદ્ધિ સંમેલનમાં ઉપસ્થિત રહી દક્ષિણ ગુજરાતની સહકારી સંસ્થાઓના સભાસદો અને પ્રતિનિધિઓને પ્રેરક ઉદ્બોધન કર્યું હતું। બાજીપુરા ખાતે યોજાયેલા સહકારથી સમૃદ્ધિ સંમેલનમાં મોટી સંખ્યામાં સહકારી મંડળીના સભાસદો, જિલ્લાના પદાધિકારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે। કાર્યક્રમ પૂર્ણ થતાં જ કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ 12:40 સુરત એરપોર્ટ પરથી દિલ્હી જવા રવાના થયા હતા। इकोतेर वर्ष पहला 200 लीटर ना दूध संग्रहથી શરૂ થયેલી આ સુમુલ આજે 200 લીટર થી 20 લાખ લીટરની યાત્રા। 200 લીટર નું મૂલ્ય કદાચ કોઈ ભોજન સમારંભ પણ કરીએ તો 200 લીટર દૂધ વપરાઈ જતું હોય। આજે આ સુમુલના અહીંયા વિશેષ કરી આદિવાસી બહેનો જે બેઠી, આદિવાસી ભાઈઓ બેઠા, ખેડૂત ભાઈઓ, ખેડૂત બહેનો બેઠા, એમના પરિશ્રમ, એમના પુરુષાર્થના લીધે રોજ 7 કરોડ રૂપિયાના મૂલ્યનું દૂધ વેચાય છે અને 7 કરોડ રૂપિયા 1200 મંડળીઓના 2.5 લાખ સભાસદોના બેંક એકાઉન્ટમાં સીધા પહોંચવાનું છે। મિત્રો કોણ કરતા છે? એક નાનકડા 1 એકર, અડધો એકર, 2 એકર એની ખેતી લઈ બેઠેલી આદિવાસી બેન, એના બેંક એકાઉન્ટની અંદર 7 કરોડ રૂપિયા રોજ જમા થાય। રોજ 2.5 લાખ લોકોના બેંક એકાઉન્ટની અંદર 7 કરોડ રૂપિયા જમા થાય। આ ચમત્કાર સહકારી સિદ્ધાંતનો છે, આ ચમત્કાર સહકારી આંદોલનનો છે અને આ ચમત્કાર સંઘવર્ણી ભાવનાથી સહકારની જે ડેરીઓ ઊભી થઈ ગુજરાતની અંદર અને અમૂલના તત્વાધાનમાં ત્રિભુવન પટેલના પુરુષાર્થથી, એમના પરાક્રમથી એક સહકારી વ્યવસ્થા જે ઊભી થઈ એનો આ ચમત્કાર છે। મિત્રો, મને ખૂબ આનંદ છે, હમણાં આ વર્ષ દેશનો આઝાદીના અમૃત મહોત્સવ 75 વર્ષ આઝાદી મળે, કોઈ પણ દેશ માટે આઝાદીનું 75મું વર્ષ બહુ મહત્વપૂર્ણ છે। આપણા દેશના વડાપ્રધાન જેમની દુનિયાભરમાં ખ્યાતિના નામના છે, એ દરેક ચીજને એક નવો દ્રષ્ટિકોણથી જોવા માટે અને દ્રષ્ટિકોણથી સજાવવા માટે જાણીતા છે। નરેન્દ્રભાઈ આઝાદીના અમૃત મહોત્સવના વર્ષને એક અલગ દૃષ્ટિથી ભારતની જનતાની સામે રાખવાનો પ્રયાસ કર્યો છે। એમના આઝાદીના અમૃત મહોત્સવને આઝાદી અપાવવા માટે જે નામી અનામી અનેક શહીદો, અનેક સ્વાતંત્ર્ય વીરો જેમને પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું, એમને યાદ કરવાનો મહોત્સવ તો કર્યો। એમની વીરતા, એમની ત્યાગ, એમના બલિદાનમાંથી દેશની યુવા પેઢી પ્રેરણા લે અને દેશભક્તિના સંસ્કારથી સંસ્કૃત થાય એ માટેનું આંદોલન તો ઘણાયું। ત્યારે એમને કહ્યું કે 5 વર્ષ
પછી આ 20 લાખ ને 25 લાખ સુધી પહોંચાડવાનો લક્ષ્ય સુમુલે રાખ્યો છે. આ 20 લાખ લીટર ને 25 લાખ લીટર સુધી પહોંચાડવાનો લક્ષ્ય રાખ્યો છે. હું તો ખૂબ શુભકામનાઓ અને એમને કહેવા માંગુ છું કે આ લક્ષ્ય નરેન્દ્ર મોદીજીના આત્મનિર્ભર ભારતના સ્વપ્નને પૂરું કરવામાં બહુ મોટું યોગદાન. મિત્રો, દેશના 75મા વર્ષમાં આઝાદીના 75 વર્ષે દેશના આઝાદીના અમૃત મહોત્સવના વર્ષે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ સહકાર મંત્રાલય નરેન્દ્રભાઈએ 2014 ની અંદર કહ્યું હતું કે આઝાદીના 25 વર્ષના 75 વર્ષ જ્યારે પૂરા થશે ત્યારે 2022 ની અંદર ખેડૂતોની આય બમણી કરવાનું લક્ષ્ય રાખીને અમે આગળ વધીએ છીએ. દક્ષિણ ભારતની તાપી જિલ્લાની ભૂમિ પર યોજાઈ રહ્યું છે. અહીંથી દૂર સુધી જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી મુંડ માણસના માથા દેખાય એટલું મોટું સહકારિતા સંમેલન. આ સંમેલનની ઉપસ્થિતિ, આ સંમેલનનો ઉત્સાહ અને આ સંમેલનની સહભાગિતા એ ગુજરાતની અંદર સહકારી માળખું કેટલું મજબૂત અને સુદૃઢ થયું છે એનું સાક્ષી છે. હું હેલિકોપ્ટરમાંથી આવતો હતો. 4 કિલોમીટરથી વધારે અંતરથી 5 કિલોમીટરથી આવવાની લાઈનો ચાલુ થઈ. 12 વાગવા ધૂમ ધકતો તાપ, 40 ડિગ્રી તાપમાન અને ખુલ્લા માથે દૂધ ઉત્પાદકો, મારી બહેનો, ભાઈઓ રોડ પર ચાલતા સહકારિતા સંમેલનની અંદર આ સહકાર સંમેલનની અંદર આવ્યા. આપ સૌને હું વારંવાર પ્રણામ કરું છું. નરેન્દ્રભાઈએ અનેક કાર્યક્રમો કર્યા છે અને ખેતીને આત્મનિર્ભર બનાવવા માટે આ દેશના 13 કરોડ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં દર વર્ષે 6000 રૂપિયા સીધા નરેન્દ્ર મોદી સાહેબ દિલ્હીથી મોકલે છે અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ. આ સહકાર મંત્રાલય જે સ્થાપિત કર્યા નથી, દેશની અનેક પ્રાઇમરી એગ્રીકલ્ચર સોસાયટીઓ, દૂધ ઉત્પાદક મંડીઓ, એપીએમસીઓ, માછીમાર ભાઈઓની મંડીઓ, કામદાર મંડીઓ, સહકાર ક્ષેત્રની અંદર ઉત્પાદનનું કામ કરતી નાની ઔદ્યોગિક મંડીઓ, આ બધી મંડળીઓને એક તાકાત પહેલા સહકારી મંડળીઓ સાથે અને સહકારી આંદોલન સાથે મને કહેવામાં કોઈ ઝીઝક નહોતું કે ઓરમાયું વર્તન થતું હતું. નરેન્દ્રભાઈએ સહકાર મંત્રાલય સ્થાપના કરી સહકારી આંદોલનને મજબૂત કરવાનું કામ કર્યું છે. મિત્રો, મજબૂત કરવાનું. હું અહીંયા બેઠેલા સૌ સહકારી આંદોલન સાથે જોડાયેલા ભાઈઓ બહેનોને કહું છું કે મોદીજીએ જે સહકાર મંત્રાલય સ્થાપવાનો નિર્ણય કર્યો છે, આપણે સૌ એકવાર તાળીઓના ગડગડાટ સાથે મોદીજીનો ધન્યવાદ કરી એમને ધન્યવાદ પહોંચાડવાનું કામ. મિત્રો, આપણે દેશનું સંકલ્પ વર્ષ તરીકે મનાવવાનો પણ કાર્યક્રમ એમને દેશના દરેક ક્ષેત્રની અંદર જ્યારે આઝાદીના 100 વર્ષ થશે, 25 વર્ષ પછી એ વખતે દેશ ક્યાં હશે એ નિશ્ચય, એ નિર્ણય, એ સંકલ્પ કરવાનો આ વર્ષ ગણાવ્યું છે અને આઝાદીના અમૃત મહોત્સવનું વર્ષ એક સંકલ્પ વર્ષ તરીકે ઉજવવાનું દેશના વડાપ્રધાને 130 કરોડની આ મહાન જનતાને આહવાન કર્યું છે. માતાઓ, ભાઈઓ, બહેનો, હું જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે નરેન્દ્રભાઈએ જે દરેક ક્ષેત્રની વાત એની અંદર દેશની રક્ષા હોય, દેશના અર્થતંત્રને ગતિ આપવાની હોય, દેશની વિદેશ સ્થિતિની અંદર દેશને દુનિયામાં સર્વોપરી સ્થાન પર બેસાડવાની કવાયત હોય, દેશના શિક્ષણની અંદર આમૂલચૂલ પરિવર્તન કરી નવી શિક્ષા નીતિ લાવવાની હોય, દેશના લઘુ ઉદ્યોગો, સ્વસહાય જૂથોને સમૃદ્ધ કરી દરેક નાગરિકને સમૃદ્ધ બનાવવાની એક હોડ લગાવવાની હોય, દેશના સ્ટાર્ટઅપના માધ્યમથી દુનિયાભરના મંચો પર દેશના યુવાને પ્રસ્થાપિત કરવાની વાત હોય,